2025માં YouTube પર ફક્ત વ્યૂઝ નહીં પણ પૈસા છાપવાના હોય તો આ 10 ન્યૂઝને તમારે બિલકુલ પણ ઇગ્નોર કરવાની નથી. આઈડિયા તમારી ચેનલને રોકેટની જેમ ગ્રો કરાવી શકે છે જો તમે સાચી દિશામાં અને સારી એવી મહેનત કરો છો. તો હાલ YouTube પર ઘણું બધું કોમ્પિટિશન જોવા મળે છે, પણ 2025માં કે ગમે ત્યારે એ જ લોકો સક્સેસફુલ યુટ્યુબર બને છે જે રાઈટ નિશ પસંદ કરે છે. આજે હું તમને જણાવીશ 10 એવી નિશ જે 2025માં જલ્દીથી ગ્રો થઈ શકતી હોય છે, અને બોનસ ટીપમાં હું તમને જણાવીશ કે કઈ એવી 3 નિશ છે તેનું CPM સૌથી વધારે છે. તો ચાલો શરૂ કરી લઈએ. AI નો ક્રેઝ હાલ ખૂબ જ પીક પર છે. 2025માં AI ટૂલ્સ વધુ એડવાન્સ અને એક્સેસિબલ બની ગયા છે. તો તમે AI ટૂલ્સ અથવા તો AI ટ્યુટોરિયલ્સ વિશે ચેનલ સ્ટાર્ટ કરી શકો છો. લોકોને AI વિશે સ્ટેપ બાય સ્ટેપ જણાવી શકો છો. AI આઇડેન્ટિટી અને AI ઓટોમેશન હેક વિશે તમે માહિતગાર કરી શકો છો. આજના સમયમાં AI વિશે ઘણા બધા લોકો જાણવા માંગે છે. રિસેશનના ડર વચ્ચે લોકો વધારે સાવચેત બની રહ્યા છે. આજના સમયમાં તમે લોકોને રિસેશન પ્રૂફ પ્લાનિંગ, પેસિવ ઇન્કમ સોર્સ અને સેફ ઇન્વેસ્ટિંગ વિશે શીખવાડી શકો છો. જો તમારે ફાઇનાન્સ અને ઇન્વેસ્ટિંગ વિશે સારું એવું નોલેજ હોય તો તમે આ નિશ પસંદ કરી શકો છો. આજના સમયમાં બધા જ લોકો હેલ્થી જીવન જીવવા માંગે છે. ઘણા બધા લોકો ઘરે જ બેઠા પોતાની હેલ્થ ટીપ માટે YouTube પર સર્ચ પણ કરતા હોય છે. હાલના સમયમાં કોઈ પણ વ્યક્તિ તેના કામને લઈને ઘણો બધો બિઝી જોવા મળતો હોય છે, અને તે જીમ ગયા વગર જ ફિટ રહેવા માંગતો હોય છે. તો તમે તેની ફિટ ટિપ્સ આપી શકો છો. હોમ વર્કઆઉટ, હેલ્થી ફૂડ અને હેલ્થી જીવન માટે તમે લોકોને ટિપ્સ આપી શકો છો. લોકડાઉન પછીથી આ નિશ ખૂબ જ પરમાનન્ટ બૂમમાં છે. 2025માં લોકો વધારે વ્યસ્ત અને ડિજિટલી ઓવરલોડેડ બની ગયા છે. મોબાઈલ, સોશિયલ મીડિયા, નોટિફિકેશન આ બધું જ લોકોને ઓવરવેલ્મ કરતું હોય છે. તો આવી સ્થિતિમાં તમે લાઇફસ્ટાઇલ વિશે YouTube ચેનલ શરૂ કરી શકો છો, જેમાં તમે સિમ્પલ લાઈફ કેવી રીતે જીવવી, કલ્ટર ફ્રી લાઇફસ્ટાઇલ અને ટાઈમ મેનેજમેન્ટ ટિપ્સ આપી શકો છો, અને સાથે સાથે મોટિવેશનલ પણ આપી શકો છો. 2025માં ટેકનોલોજી રોજબરોજ બદલાઈ રહી છે, પણ દરેક વ્યક્તિ પાસે આઈફોન અથવા તો પ્રીમિયમ ગેજેટ્સ લેવાની કેપેસિટી નથી હોતી. મિડલ ક્લાસ ઓડિયન્સ માટે બુડગેટ ગેજેટ્સ મેન ચોઇસ હોય છે, અને ભારતમાં 50%થી પણ વધારે પીપલ મિડલ ક્લાસમાંથી બિલોંગ કરે છે, એટલે ડિમાન્ડ હાઈ છે. લોકો YouTube પર હોનેસ્ટ રિવ્યુ, કોમ્પિટિશન, અનબોક્સિંગ વિડીયો ખૂબ જ સર્ચ કરે છે. જો તમે આ નિશ સિલેક્ટ કરવાના હોય તો તમને હું થોડાક ટોપિક બુડગેટ સ્માર્ટફોન, એસેસરીઝ, સ્માર્ટ હોમ ડિવાઇસ, લેપટોપ, કોમ્પિટિશન વિડીયો, તમે આ બધા ટોપિક કવર કરી શકો છો. હવેની નિશ એવી છે જેમાં હેડ્સ કરતા સ્પોન્સરશિપમાં વધારે કમાણી થાય છે. 2025માં લોકોને એટ્રેક્શન સ્પેમ ખૂબ જ ઓછા થઈ રહ્યા છે. લોકોને લાંબી લેક્ચર કે 10 મિનિટની ટ્યુટોરિયલ જોવાને બદલે ઝડપથી સીધી અને અંગેજી માહિતી જોઈએ છે. તમે YouTube શોર્ટ પ્લસ એડ્યુકેશન નિશ પર કામ કરી શકો છો. તેના ફાયદા પણ ઘણા બધા છે. તેમાં ઝડપથી કન્ઝ્યુમ થાય છે, ઇઝીલી શેર પણ થાય છે, અને અલ્ગોરિધમ પુશ પણ વધારે આપે છે, અને તેનાથી આપણને ઘણી બધી નવી ઓડિયન્સ પણ મળે છે. 2025માં કોમ્પિટિશન દરેક ક્ષેત્રમાં વધી રહ્યો છે. એ પછી સ્ટડી હોય, કેરિયર, બિઝનેસ કે રિલેશનશિપ હોય, કોઈ પણ વ્યક્તિ મોટિવેશનલ ફોકસ અને પોઝિટિવ માઇન્ડસેટ વગર લાંબા સમય સુધી વર્ક કરી શકતું નથી. YouTube પર મોટિવેશનલ કન્ટેન્ટ તો છે, પણ પ્રેક્ટિકલ એક્શન બેઝડ સેલ્ફ ઇમ્પ્રુવમેન્ટ કન્ટેન્ટની ડિમાન્ડ ખૂબ જ વધી રહી છે, અને તે કન્ટેન્ટ આપણને ઓછું જોવા મળે છે. આ નિશમાં તમે આ પ્રકારના કન્ટેન્ટ કવર કરી શકો છો, જેમ કે ગ્રોથ માઇન્ડસેટ, ડિસિપ્લિન, કોન્ફિડન્સ બિલ્ડિંગ, ઓવરકમિંગ ફિયર. આ કન્ટેન્ટ સિલેક્ટ કરી શકો છો. 2025માં YouTubeની ઓડિયન્સ US, રૂરલ અને સેમી અર્બન એરિયામાં સૌથી વધારે ઝડપ વધી રહી. લોકો પોતાની માતૃભાષામાં કન્ટેન્ટ જોવાનું વધારે પસંદ કરે છે. ગુજરાતી, હિન્દી, તમિલ, બેંગોલી, મરાઠી જેવી લેંગ્વેજમાં કન્ટેન્ટ બનાવશું તો ઓર્ગેનિક રીચ વધારે મળશે, કારણ કે કોમ્પિટિશન ઓછું છે અને ડિમાન્ડ ઘણી બધી છે. ગેમિંગ YouTube પર વર્ષોથી પોપ્યુલર છે, પણ હવે જનરલ ગેમિંગ ચેનલ કરતાં સ્પેસિફિક ફોકસ ગેમિંગ ચેનલ વધારે ગ્રો થાય છે. તેનું રીઝન એ છે કે ઓડિયન્સ લોયલિટી અને એંગેજમેન્ટ વધારે હોય છે. જ્યારે તમે એક ગેમ અથવા જનરલ ફોકસ કરો છો ત્યારે એક જ પોપ્યુલર ગેમ પર કન્સન્ટ્રેટ કરવું જોઈએ, જેમ કે BGMI, ફ્રી ફાયર અથવા તો GTA V મોડ, અથવા એક કેટેગરી પર ફોકસ કરવું જોઈએ, જેમ કે મોબાઈલ ગેમિંગ, PC, e-સ્પોર્ટ, સિમ્યુલાઇઝેશન ગેમ. અને જો તમારે ગેમ રમવી જ ના હોય તો તમે ગેમની અપડેટ, ટિપ્સ એન્ડ ટ્રિક, લાઇવ સ્ટ્રીમિંગ અને ટુર્નામેન્ટ આના વિશે ચેનલ શરૂ કરી શકો છો, જો તમને ઇન્ટરેસ્ટ હોય તો.
AI ઓટોમેશન અને રિમોટ વર્કના કારણે જોબ માર્કેટમાં ઝડપથી બદલાઈ રહ્યું છે. આજે ઘણા બધા ટ્રેડિશનલ જોબ ડિસઅપિયર થઈ રહ્યા છે અને નવા હાઈ ડિમાન્ડેડ સ્કિલ માર્કેટમાં આવી રહ્યા છે. લોકો હવે માત્ર ડિગ્રી નહીં પરંતુ સ્કિલથી કેરિયર બનાવવા માંગે છે. એટલા માટે કરિયર ગાઈડલાઇન્સ અને સ્કિલ ડેવલપમેન્ટનું કન્ટેન્ટનું YouTube પર આવનારા સમયમાં ઘણી બધી ગ્રોથ થશે. આ નીચમાં તમે ઇમર્જિંગ સ્કિલ, કેરિયર ગાઈડલાઇન્સ, ફ્રીલાન્સિંગ, રિમોટ વર્ક, ફ્રી પેડ લર્નિંગ, રિસોર્સ આ બધા ટોપિક તમે કવર કરી શકો છો. તો આ હતી 10 પોપ્યુલર અને વાયરલ નીચ જે નિશમાં જો તમે ચેનલ શરૂ કરશો તો તમે પણ એક સક્સેસફુલ યુટ્યુબર બની શકો છો. જો તમે ખરેખર 2025માં YouTube પર ગ્રો થવા માંગો છો તો માત્ર વિડીયો જોવાને બદલે આજથી જ એક્શન લો. આ 10 નીચમાંથી એક પસંદ કરો, કન્સિસ્ટન્સી રાખો અને એક વર્ષ પછી પાછા આવીને તમારો ગ્રોથ સ્ટોરી કોમેન્ટમાં જરૂર જણાવો. વિડીયો યુઝફુલ લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો કારણ કે તમારો YouTube સક્સેસ જર્ની હવે શરૂ થાય.